બપોર પછીની ચાય પીવા બપોર પછીની ચાય પીવા હાલો कटिंग कटिंग वो चाय को कटिंग बोलता है उसे हैरानी करता रहता है जो अब कैसे कर रहा है देखो देखो अभी देख लो वो कैसे कर रही है हेलो दोस्तों कैसे हो आपका हमारे चैनल में स्वागत है हेलो दोस्तों મજામાં ને બધા જય શ્રી કૃષ્ણ હું ભણું છું ભાઈએ ભણે છે અમે થોડાક દિવસ માટે અહીં છે પછી તો અમે ભણવા વયા જશું એટલે અમે વિચાર્યું કે ચલો ને વ્લોગ બનાવી નાખીએ દોસ્તો મજામાં જ લેવાનો કદી નબળું ના થવાનું હેલો દોસ્તો અહીંથી કોઈ ના નબળું થવાય અહીંથી મગજમાં લેવાનું નબળું કદી જ ના જવાનું હાઈખું મસ્તીની મસ્તી કરવાની ને બધું જો આજ બંસીનો વિડિયો તારશું અને કાંઈ ખબર નથી પડતી આજ બંસીનો વિડિયો આજ બંસીનો વિડિયો તારશું એમાં સિયા બહેન ને હે ને ઈ આવશે ભેગા આજ કંઈક નવીન થાહે આજ ખાવાનું વિડિયો બની જાય જોઈ લેતા તમે ખાવાનું વિડિયો ખવાઈ ગયું અને બીજો આવશે વિડિયો જોઈ લેતા વઘારિયાનો કાર આવી ગયો નતો ત્યાં કર્યો નતો કાર વઘારિયા બનાવ્યા હતા એ તને કહી દઉં કાર બનાવ્યો નતો મેં મોનું ટાઈટ બહુ ના ટાઈટ હે ને બહુ પડશે તમને કહી દઉં હાઈડે તમે 11 વાગે જઈ બહુ ટાઈટ પડશે અમે લગ્નમાં ગયા નતા ત્યાં અમે દાવા નતો ના ગયા ટાઈટ હતી પછી ના ગયા કેન્સલ કરને हाय दोस्तों आप कैसे हो आई होप आप सब मज़ा में होंगे चलो आपको मेरा ब्रदर दिखाती हूँ भाई देखाड़ो ये अत्यारे बंसी पासे जाए छे जो तमे जो आ बैठो देखाय चक नजीक जाऊँ तो देखा है चाहिए रहा ई बंसी से बेबो आंगड़ी बंस माथ मोलावी એટલે ઓલો ગોલી થાય આ મારી પાડી હે એના મકી હે આ મારી ગૌરી ઓય ગૌરી यू ना कराय रिश्ता दिलों का तोड़े न टूटे सांसों की डोरी बनके न छूटे जाओगे कैसे तुम मुझको छोड़ के हेलो अमर भाई के भाषण आपे है ये तमे હવે સાંભળી લ્યો તો હવે ઈને દાય સિયા બેન ફોનમાં હે ને कमेंट करी रही है ये है घर हमारा बच्चा आई थिंक चारों देखाड़ू तुमने ये हमारे फूल है देख लो आप कितने सुंदर है जरा बता देना ये है हमारा बच्चा ये बाया है ये हमारा है बच्चा बैगन का छोड़ है इसमें ये नींगरा मेमन के भी आए हैं ये डायडम फुकाई गया डायमंड એ આ દાડમી હતી પણ એ ફૂકાઈ ગઈ એમાં ત્યાં મોજા ફૂકવી દીધા फुकाई गया हमारो है અહીંયા એક દાડમી છે એમાં ગોરન પણીનું છે અહીંયા એક પણ ફૂલડાનું છે પછી આ કે આને કહેવાય એલચી આ ઓ આને શું કહે કહેવાય આને કંઈક કહેવાય પણ नाम भूल ખબર નથી કંઈક કહેવાય ખબર નથી બહુ તો હવે હું દર્શન હેલો દોસ્તો હેલો બપોર પછીની ચાય પીવા બપોર પછીની ચાય પીવા હાલો કટિંગ કટિંગ वो चाय को कटिंग बोलता है
अभी चाय बन रही है, थोड़ी देर ही है। कितनी देर लगेगी? बनने सो रहा है हमें। बस थोड़ी देर लगेगी। थोड़ी देर में बन गई लगती है अभी तो। पासी थोड़ी देर हमें में बन जाएगी। मामा घरे जाई रहा है। पासी बनसु ना था सॉरी जई गया हमारी ट्रिक। हेलो बनसु ने सोरानु। हेलो तो કંઈક નવા કારનામા કરીને દાટ ખામ. મારો આમાં જરાય વાક નથી. ઓલું જ કે સોડજે ની ના બાંધા હે ની પછી રા દે. સોડજે ની રેવો દે. રેવો દે ને સોડાય ની. बनसु ભઈડી ની છે कोई. आ है बनसु। ये बनसु है। ये आप देख सकते हैं, ये बंसी है। ये भाई है ना, वो ज्यादातर उसके पास ही रहता है, उसे हैरान ही करता रहता है। जो अब कैसे कर रहा है, देखो देखो अभी देख लो वो कैसे कर रही है। लिली ने वैरे ये देखो, इनको देखो। ये उसको हक ही नहीं देता। आए कि नामी नहीं मारे जो मारे भाई कि नामी नहीं नामी वड़ी नहीं से कहीं हीरो के बोको ओ बुहानो हीरो बांध पासी बांध पाची बांध ए मम्मी ओला सोडी हेलो चा पीवा चा बनी चा बनी गई। हाय दोस्तों कटिंग भी आवी जाओ। ये पीने वाले लोग हैं। हेलो दोस्तों मजामा आज मजामा जो हो आज हमें है ना वीडियो शूटिंग કરી રહ્યા है ના છે ને સિયાબેન નું માડમ નું પેપર આવી રહ્યું હે ઈ હારું જોઈ લે હે આજે નથી 28 તારીખે હે 28 તારીખે મને ખબર નહીં આજ છે આ સિયાબેન માડમ બહુ ખુશ થા હે 28 તારીખે બહુ ખુશ હો ને કાલે ને લગનમાં જવાના એનો વિડિયો અમે લાઈક કરી દે હું ને તમે જોતા રહેજો। એ વિડિયો કદાચ જ થાય કે હું ભાઈ બે જાહું ખાવા જાહું લગન વાત નહીં જાય માંડવો પડી જાય પછી જાહું માંડવો હોય ખાવા જવાનું હે હા અમે ખાવા બાકી જવાના બધા રહે ખબર નહીં પપ્પા તા કે પપ્પા ફાધર આવી रहा है બીજું ખબર નહીં કોઈ આવી पापा नहीं आवे ना। हमारे चैनल में आपका स्वागत है। हमारे चैनल को लाइक सब्सक्राइब और बाजू में लाल कलर की घंटी को दबा दीजिए।